હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું ક્રિસમસ સ્પેશિયલ ચોકલેટ ડ્રાય-ફ્રૂટ બ્રાઉની, જેને બનાવવી ખૂબ જ આસાન છે. તમે તેને ઓવન વગર પણ બનાવી શકો છો. સો લેટ્સ કુક વિથ કિચન ક્વીન્સ. સૌપ્રથમ આપણે એક બાઉલમાં 1 કપ ઘી લઈશું. ત્યારબાદ તેમાં 2 કપ સુગર પાવડર ચાળીને ઉમેરીશું. ત્યારબાદ તેને સારી રીતે ફેટી લઈશું. જ્યાં સુધી તે ફ્લફી ન થાય ત્યાં સુધી ફેટવું. બ્રાઉની એકદમ સોફ્ટ થાય તે માટે ઘી અને ખાંડ સારી રીતે ફેટવા ખૂબ જ જરૂરી છે. ઘી અને ખાંડ સારી રીતે ફેટાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ તેમાં 1 કપ મેંદો ચાળીને લઈશું. ત્યારબાદ તેમાં 2 કપ કોકો પાવડર ઉમેરીશું, જેને પણ આપણે ચાળીને લઈશું. ત્યારબાદ 1 ટેબલસ્પૂન વેનીલા એસેન્સ એડ કરીશું, જેનો ટેસ્ટ બ્રાઉનીમાં ખૂબ જ સરસ આવે છે. આ બધું જ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. બધું જ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ 2 કપ જેટલું હૂંફાળું દૂધ થોડું કરી ઉમેરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું. અહીં બ્રાઉનીનું પરફેક્ટ બેટર તૈયાર કરવા માટે 2 કપ દૂધની જરૂર પડી છે. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની હોવી જોઈએ. ત્યારબાદ બ્રાઉનીને વધુ ટેસ્ટી કરવા માટે તેમાં કાજુ બદામના ટુકડા એડ કરીશું અને આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. બેટર રેડી થયા બાદ એક રેગ્યુલર ઈનોનું પાઉચ ઉમેરીશું. ત્યારબાદ ઈનો એક્ટિવેટ કરવા 1 ટેબલસ્પૂન જેટલું દૂધ ઉમેરી અને પરફેક્ટ રીતે હલાવી. ઈનો એડ કર્યા બાદ એક જ ડાયરેક્શનમાં ચલાવવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ઘી અને મેંદા વડે ડસ્ટિંગ કરેલા પેનમાં બેટર ઉમેરી લઈશું. ત્યારબાદ પેનને આ રીતે ટેપ કરી લઈશું. હવે તેમાં અખરોટ સ્પ્રિંકલ કરી દઈશું. એક તપેલામાં મીઠું ઉમેરી સ્ટેન્ડ રાખી અને 35 મિનિટ બેક કરવા મૂકીશું. તો તૈયાર છે એકદમ જ ટેસ્ટી અને સોફ્ટ તેવી ચોકલેટ ડ્રાય-ફ્રૂટ બ્રાઉની. તમે ટૂટી ફ્રૂટી, ચેરી, ચોકલેટ સોસ વડે પણ ગાર્નિશ કરી શકો છો. અહીં બ્રાઉનીને 35 મિનિટ બેક કર્યા બાદ નાઇસ ક્લીન ન આવતા ફરી 15 મિનિટ બેક થવા મૂકી. ત્યારબાદ પરફેક્ટ બ્રાઉની તૈયાર થઈ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.